સ્વાગત છે તમારું બધા નવા એક વિડીયોમાં. આજ થોડીક એક્સાઇટમેન્ટ વધારે છે. એનું કારણ છે કે આ ધોળીધજા ડેમમાં ઘણા વર્ષોથી અમે વિચારતા હતા કે ભાઈ બોટ લઈને અંદર ડેમમાં જ આવીને આમ દૂર દૂર સુધી જાય. એટલું બધું હજી આપણી એક્સપેક્ટેશન પૂરી નથી થઈ, પણ આપણે જો એક વસ્તુ બનાવી છે. આ અમે તૈયાર કરી છે એક ટ્રેક્ટરના ટાયરમાંથી બોટ તૈયાર કરી છે. બોટ અહીં થોડુંક આ પ્રોટોટાઈપ છે, ખાય છે ઓલું સસ્તા ભાઈ પ્રોજેક્ટ. ત્યાં અમે અત્યારે હું ભાવ તો નહીં કહું, પણ થંબનેલમાં કદાચ મૂકી દીધા છે મેં, એટલા ભાવમાં જ બનેલું છે. હાલો તો હવે આમાં હવા પુલ લઈ. અમે આ બોટમાં હવા પુલ નહીં, તમે જોઈ લો ખાલી એની સાઈઝ. મારી હાઈટ 6.5 ફૂટ છે, તોય આ બોટ મારી આમ હારો હાર નહીં. એટલે વિચાર એવો કેવડી મોટી બોટ છે. અને હવે આનું અમે ટેસ્ટિંગ કરવાના છીએ. તમે આ બોટ અમે નાખશું આમાં અમે અને ટેસ્ટિંગ કરશું. માથે બેવાનો હજી કંઈ પ્લાન નથી, પણ જોયું અમને સેફ લાગે તો અમે અંદર બેસીશું. બાકી અમારે જો સેફ્ટી હાટુ એક આ વસ્તુ રાખેલી છે કે બોટ અમારી ભાગી ન જાય. એમ બોટને અમે જાળી રાખી, બીજું કંઈ નથી અમારે. બરાબર, આ બોટને અમે નાખી, તમે ખાલી જોઈ લો. વાહ વાહ, કર હર મેદાન ફતેહ. હર મેદાન હજી તો બોટ ગઈ આમાં લંગડિયા ટાઈપ. અરે જાશે જાશે, થોડોક હલેસો દે, હલેસો. બહુ અંદર વહી જાય બે. અરે નો જાય, પેલા આપણે ચેકિંગ તો કરી કેટલીક જાય છે. ક્યાં હજી બોટ કરે છે અમારી. તરવા દો એમ, તરવા દો એને, તરવા દે, એનું જીવન જીવા દો. હા ભાઈ, બોટ તો કરે, એમાં કોઈ વાંધો નહીં. ક્યાંયથી બુડબુડિયા નથી થતા, નહીં જોઈ લે, ટેસ્ટિંગ કરી લે. ક્યાંયથી બુડબુડિયા દેખાતા નથી મને, કોઈ પણ પ્રકારના બુડબુડિયા નથી દેખાતા. ફરતે ફરતે આખી તમે જોઈ શકો ભાઈ કેટલી સેફ છે આ વસ્તુ. હજી આમાં બેઠા નથી અને બેવાની ઈચ્છા નથી. ખાલી બુડબુડિયા કરી, હજી તમે ટેસ્ટિંગ કરી કે ભાઈ આ સેફ છે કે નથી. ક્યાંયથી લીકેજ નથી ને એમ. હું કહું ને હજી સાંભળ, ઓલું હજી એક બાંધે લાલ. ના તો ઘણું છે, જવા દે, માર પાટું છે પણ નથી હજી ટેસ્ટિંગ આલે છે. એના ઘડી કોઈ વહી જાય છે પછી આવો નો જાય ને. આ હાથમાં હોય ક્યાંથી જાય? જ્યાં જાય અહીંયા જવા દે એને, માર આમ પાટું, બસ જવા દે. નો હોય નો હોય, જવા દે, જવા દે. આમ થોડી ટીચકી મારે એટલે ભાઈ નથી જવા દે. આ ટીચકી મારી એમ કરાવ, ટીચકી મારી તો બોટ પાએ આવે. આમ જેવો એર કોકાડી અને કંઈક આમ લાકડી બાકડી હોય એનથી કાગળી પડતી. ઓલા પણ ફ્લો બહુ મસ્ત જાય છે, પણ એ બાજુ અમે હજી ઈચ્છા નથી ભાઈ ફ્લોમાં જવા દે, કેમ કે વહી જાય તો પછી. હવે મારા ખ્યાલથી સેફ લાગે. ગઈ ઉભો રે દઈ દઉં, ઉભો રે દઈ દઉં, કઈ નહીં થાય. અંદર તો પાણી હજી લગી નથી ભરાણું ભાઈ. આમાં પછી જોવું પડશે થોડુંક. આમ આગળ દેવા દે તો તારું વજન તો જો બેઠો શકો. તું એમ નો કર, તું એમ નો કર, તું બેઠો હું બરાબર હું. બરાબર બેઠો ભાઈ, તું નીચે બરાબર હું પણ. હા નીચે નો દેવાય. હાલ હવે 2 હાથથી હલેસો દે. નીચે નો દેવાનું છે. તું 2 હાથથી હલેસો દે. હા એમ, હા એમ દે. જાહે જાહે. મોઢું ફેરવું જીવન દોરી મૂકી દે તું. મને જીવા દો. પાણીમાં તરીશ થોડોક આગળ મોકલું તને. આ પાણા સુધી તો જા. હા તારી રીતે જા. જાય હે જાય હે જાય હે જાય હે. 2 હાથે માર, 2 હાથે. આ જાય હે જાય હે 2 હાથે. તું બરાબર બેઠો હું, એક બાજુથી નમી જશે, જોર નો દે. 2 બાજુ હરખું વજન રાખ. 2 બાજુ જવા દે. એમ નહીં, આ બાજુ એમ 2 હાથે 2 હાથે. નકર વળાંક વળે. જાય હે જાય હે. ઓહો અરે ઓલો બાળો પકડી લે, તું બાળો પકડી લે. ખેંચાશે એમાં કઈ નથી. હા ગમે અમુક. જો હું કહું ને એમ કર. જો સાંભળ, પોળો થઈ જા, પગ લાંબા કરી દે, ઓલાની ઉપર પગ કરી દે. પગ લાંબા કરી નાખે એટલે મસ્ત મજા આવશે. આ મારી બાજુ આવે છે, તાર ઓલી બાજુ જા. આમ જા, આમ જા, આમ હલેસો દે ઓલી બાજુ પાછળની સાઈડ. હા ગયો, જાય હે ધીમે ધીમે, જાય હે જાય હે. ક્યાં વાત હે. અરે અરે જો સાંભળ, વળાંક જો સાંભળ, આ બાજુ વળાંક વાળવો હોય ને તો ઓલી બાજુનો હાથ કરવાનો. હા તો હવે વળાંક વાળ થોડોક, પાણાથી થોડોક આમ રે. મેં પકડ્યું હોય તમ તારે દોયડું, દોયડાને કંઈ નહીં થાય. હવે તું પાછળ આવીશ પણ. હા પાણાથી આમ આવે ને થોડોક આમ આવે. નો આવે ને. અરે નથી આવતું. તું ખાલી ઉપર તાર તું દબાશ ને એટલે તાર ટી શર્ટ સુધી આવે, અંદર નથી આવતું પાણી. હા બરાબર. તમારું વજન આમ આગળ રાખવાનું. આવે આવે તો ભાઈ તમે જોઈ શકો કે અમે ધોળીધજા ડેમમાં બોટ ઉતારી દીધી ફાઇનલી સુરેન્દ્રનગરમાં.
હું તમ તારે આવું હું હારે આવું હું ફોટો વાળ લેવો એકાદ એની. ઓહો હો You used to stop this world from spinning. બે બાજુથી હવે સાત મરાવા તારે મારી પાસે હાથ કરવાનો તું. ભાઈ હવે બી હવે કઈ નહીં થાય ફોટો વાળ લે ને યાર. આવે છે એની મેતે મેતે ઓ વાહ મજા આવે કેવો આવે પેટમાં વાળ લે ફોટો. હવે કર્યો જો ભાઈ અમે બોટને પાછી બોલાવી સેફલી પાણો આગળ જો પાણાથી બચાવતા જેમ કે આને હાથમાં એક દોરી મેં આપેલી હતી. અમને ખબર જ હતી કે ભાઈ સેફટી આમાં જરૂરી છે અને અમે બોટને હાવ કિનારે નહીં લઈ જઈએ અહીંથી ઉતરી જઈશ કેમ કે એને પછી કાંટા છે કિનારા ઉપર. ક્યાં વાત હે જોઈ શકો ભાઈ અમારી સક્સેસફુલ બોટ સુરેન્દ્રનગર સિટીમાં યાર પહેલી વખત આવું કોઈ બનાવ્યું છે નહીં અમે. તો ભાઈ જે રીતે તમે જોવો હું છેલ્લી મારા મૂકી દે 15-20 મિનિટ અડધી કલાકથી હું અહીંયા જ છું બરોબર. અમે પાણીમાં જ છું હજી થોડોક પાણી નથી ભરાણું અને ભાઈ આ બહુ સેફ બોટ છે કોઈ ચિંતા જેવું નથી. અને અમે હજી આ કિનારે છીએ ભાઈ કોઈ અમે અંદર બહુ ગયા નથી આજે બરોબર અને હાવ સેફ છે. તો ભાઈ જોઈ શકો કે બોટને બહાર કાઢી લીધી. હવે અમે હકીકતમાં કે અમે થાકી ગયા બોટ આંકી બહુ મજા આવી. આવો એક્સપિરિયન્સ લાઈફમાં પહેલી વાર થયો કે અમે આમ પાણીમાં ફરતી કોર અમારી પાણી હતું જિંદગીમાં પહેલી વાર એવું થયું કે અમારી ફરતી કોર પાણી હતું. બાકી અમે અહીંયા કિનારે આવીને બેઠા હતા અને જોતા હતા વસ્તુને પણ ફર્સ્ટ ટાઈમ ઇન લાઈફ કે અમે પાણીમાં અંદર ગયા કાયદેસરના બરાબર. એટલે કિનારા સુધી ગયા પણ મજા બહુ આવી. તમારે કોઈના બોટમાં બેવું હોય તો અમારો સંપર્ક કરજો હું તમને બોટ આપીશ. તો ભાઈ વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. To know that I was dealing with this life like kryptonite.